तो चलो चालू करिए त्रीजो लेक्चर। लास्ट में आपने उदाहरण बे जोयुं तुं, हवे जोईए त्रीजो उदाहरण। काढ़ी जो बस શું કીધું છે ઉદાહરણ ત્રણમાં? પૂનમના તારીખ 31/3/2015 ના રોજ કાચા સરવૈયામાંથી કેટલીક બાકીઓ નીચે દર્શાવી છે, તે પરથી વેપાર ખાતું તૈયાર કરો અને કામગીરી નફો દર્શાવે તે રીતે નફા નુકસાન ખાતું તૈયાર કરો। આપણે કામગીરી નફાની ક્યાંય જરૂર પડતી નથી, એટલે આપણે કામગીરી નફાને હરી નહીં કરીએ અહીંયા, બરાબર? કામગીરી નફાને એમને જ રાખીશું, બરાબર? એ તમને હું 12માં સમજાવી દઈશ, આખા 11માં ક્યાંય જરૂર પડતી નથી, નવું કાંઈ નથી, ખાલી બે ભાગમાં વહેંચી દીધું છે નફા નુકસાન ખાતાને, બીજું કાંઈ નવું નથી, એટલે આપણે આખે આખું નફા નુકસાન ખાતું જ બનાવીશું, અત્યારે કોઈ જરૂરી નથી। એટલે વેપાર ખાતાને નફા નુકસાન ખાતું તૈયાર કરો, વેપાર ખાતાને નફા નુકસાન ખાતાની આખર નોંધ બી લખો। હવે આખર નોંધ બી આપણે આવતી નથી, એટલે એમાં મગજ ખરાબ નહીં કરીએ, આખર નોંધો આવતી નથી, નામ નોંધ લખીશું નહીં, ઓકે? આપણે સીધું ખાલી વેપાર ખાતું અને શું બનાવીશું? નફા નુકસાન ખાતું। ચલો નમૂનો બનાવીશું। પૂનમ છે ને 31/3/15, શ્રી પૂનમબેનનું તારીખ 31/3/15 ના રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું વિગત રકમ જમા ઉધાર, અહીંયા બનાવીશું નફા નુકસાન ખાતું। શ્રી પૂનમનું તારીખ 31/3/15 રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું। વિગત રકમ જમા ને તો આપણે બંને ખાતા અહીંયા બનાવી દીધા છે, આમાં કોઈ હવાલો નથી, ખાલી એક જ હવાલો છે આખર સ્ટોકનો, એ તો આમાં કંઈ અસર નહીં કરે કાચા સરિયામાં। હવે તમારે શું કરવાનું, અત્યાર સુધી તો એક એક ખાતા આવતા હતા, હવે આમાં બે ખાતા બનાવ્યા છે, નાના પછીના દાખલામાં ત્રણ ખાતા બનાવવાના આવશે। તો શું કરવાનું છે, તમારે રકમ વાંચવાની, નક્કી કરવાનું વેપાર ખાતામાં આવે કે નફા નુકસાનમાં, વેપારમાં આવતું હોય તો વેપાર ખાતામાં, નફા નુકસાનમાં આવતું હોય તો નફા નુકસાનમાં, ઉધાર બાજુ આવે તો ઉધાર બાજુ, જમા બાજુ આવે તો જમા બાજુ, આ રીતે લખવાનું છે। ચલો સ્ટાર્ટ કરીએ। સૌથી પહેલાં સ્ટોક 1/4/2014, એટલે આને કયો કહેવાય, આની પહેલાં આવી ગયું સરુનો સ્ટોક, સ્ટોક એટલે માલ, હા કે ના? માલને લગતી વિગત ક્યાં લખાય? વેપાર ખાતામાં। હવે જો અહીંયા કંઈ ઉધાર જમા એવું બી આપ્યું નહીં, એટલે આપણે નક્કી કરવાનું ઉધાર બાજુ આવે કે જમા બાજુ, તો સરુનો સ્ટોક હંમેશા શું થાય? ઉધાર, તો સરુનો સ્ટોક બગડો 5 મીંડા એટલે કે 2 લાખ, કમ્પ્લીટ? નેક્સ્ટ ખરીદી આપણે શેની કરીએ? માલની ખરીદી કરીએ, એટલે વેપાર ખાતામાં આવશે, એ તો ફાઇનલ થઈ ગયું। માલની ખરીદી કરીએ તો માલ આવે તો ઉધાર, કેટલા રૂપિયા છે? 39,83,400, અત્યારે અંદર લખું છું કારણ કે પરત આવશે તો એ વાત કરવા જોઈશે। વેચાણ બી શાનું કરીએ? માલનું વેચાણ કરીએ તો માલ જાય તો વેપાર ખાતાની જમા બાજુ 46 લાખ। કમ્પ્લીટ? ખબર પડી? નેક્સ્ટ ખરીદ માલ પરત 2 લાખ, શું કરીશું? ખરીદ માલ પરત ખરીદીમાંથી માઇનસ, પરત કેટલા રૂપિયા છે? 2 લાખ બાદ કરીશું
37,83,400. એની પછી આપ્યું છે વેચાણ માલ પરત 3,00,000, તો વેચાણમાંથી શું થશે બાદ 3,00,000, 46માંથી 3 બાદ કરીશું કેટલા આવશે 43,00,000. સમજવા પડે છે, હજી તો સીધું સિમ્પલ ચાલે છે એટલે. નેક્સ્ટ આવક માલ ગાડા ભાડું. આવક માલ ગાડા ભાડું કોને કહેવાય? કાચો માલ ખરીદીએ, આપણી દુકાન સુધી લાવીએ, એનું લારી ભાડું છે. તો માલની ખરીદીનો ખર્ચો, ખરીદીનો ખર્ચો ક્યાં લખાય? વેપાર ખાતાની ઉધાર બાજુ. તો અહીંયા લખશું ઉધાર બાજુ આવક માલ ગાડા ભાડું. ગાડા ભાડું છે, ગાડી માથે મીંડું કરીને ગાંડા ભાડું ના કરી નાખતા. 5,000. પછી આપ્યું છે જાવક માલ ગાડા ભાડું. તો જાવક માલ ગાડા ભાડું કોને કહેવાય? માલ વેચીએ ત્યારે જે લારી ભાડું ચૂકવીએ છીએ તે. તો વેચાણને લગતો ખર્ચો, વેચાણને લગતો ખર્ચો ક્યાં લખાય? નફા નુકસાનમાં. એક લાઈન છોડી દેવાની, કારણ કે જ્યાં સુધી વેપાર ખાતાનું આપણે ટોટલ નહીં મારીએ ત્યાં સુધી કાચો નફો કે કાચી ખોટ મળશે નહીં. શું આવે શું ખબર? એટલે બંને બાજુ ઉધાર અને જમા બાજુ એક એક લાઈન શું કરી દેવાની? છોડી દેવાની અને પછી લખવાનું જાવક માલ ગાંડા ભાડું 7,000. એની પછી આપ્યું છે મજૂરી. મજૂરી છે 35,000. તો મજૂરી કોને કહેવાય? ક્યાં લખાય? જે કર્મચારીઓ કારખાનામાં કામ કરે છે એને આપણે જે વેતન ચૂકવીએ એને શું કહીએ છીએ? મજૂરી. તો મેં એવું કીધું હતું કાચા માલની ખરીદીથી માંડીને તૈયાર માલમાં રૂપાંતર થાય ત્યાં સુધીના બધા જ ખર્ચાનો સમાવેશ એમાં થાય, ખરીદીને લગતા ખર્ચામાં. તો આ ખરીદીને લગતો ખર્ચો છે, ખરીદીનો લગતો ખર્ચો ક્યાં લખાય? વેપાર ખાતાની ઉધાર બાજુ મજૂરી 35,000. નેક્સ્ટ રેલવે નૂર અને જકાત. રેલવેમાં આપણે માલ સામાન મંગાવીએ છીએ એનો નૂર અને જકાત એટલે ખરીદીને ખર્ચો 30,000. સમજવા પડે છે ને? ઓકે. પછી આવ્યું પગાર. પગાર કોને આપવાનો હોય? ઓફિસમાં જે કર્મચારી કામ કરતા હોય તેને. ઓફિસમાં જે કામ કરતા હોય એ કયો કહેવાય? અન્ય ખર્ચ. તો નફા નુકસાનમાં પગાર 24,000. સામાન્ય ખર્ચ એટલે ખરીદી સિવાયનો અન્ય ખર્ચ, નફા નુકસાન ખાતામાં 4,000. આપેલું કમિશન, આપણે કમિશન કુકને આપીએ છીએ તો આવક થઈ કે ખર્ચ? ખર્ચ. અન્ય ખર્ચ, ખર્ચ ક્યાં લખાય? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ 6,600. આપેલો વટાવ 4,000. આપણે વટાવ આપીએ તો આની પહેલા બી સમજાવ્યું તો ખર્ચ કહેવાશે. ખર્ચ શું થાય? ઉધાર. ચૂકવેલું ભાડું. ભાડું ચૂકવીએ તો આવક કહેવાય કે ખર્ચ? ખર્ચ. ખાલી ભાડું આપ્યું છે, ફેક્ટરી બેક્ટરી એવું કંઈ લખ્યું નથી. તો જો ખાલી ભાડું આપ્યું હોય તો એ અન્ય ખર્ચ ગણીને નફા નુકસાન ખાતામાં લખાય. ફેક્ટરીનું ભાડું આવું લખ્યું હોય તો ફેક્ટરી કોને કહેવાય? જ્યાં આપણે માલ સામાન બનાવીએ છીએ એ જગ્યા. તો એ માલ સામાન બનાવવાને લગતો ખર્ચો એટલે કે ખરીદીનો ખર્ચો કહેવાય. તો એ વેપાર ખાતાની ઉધાર બાજુ આવે. અહીંયા ખાલી ભાડું છે એટલે ભાડું ક્યાં લખીશું? નફા નુકસાનમાં. રકમ કેટલી છે? 800 રૂપિયા. પછી આપ્યું મળેલ ભાડું. તો એવું ભાડું છે જે આપણે કોઈ મિલકત કોકને વાપરવા આપી હતી ને એનું ભાડું આપણને મળ્યું. મળ્યું એટલે આવક કે ખર્ચ? આવક. અન્ય આવક, અન્ય આવક નફા નુકસાન ખાતાની જમા બાજુ મળેલ ભાડું. આમાંય ભાની માથે મીંડું નહીં કરી દેવાનું, નકર ભાંડું થઈ જશે. 6,000.
એની પછી લખ્યું છે લાંબા ગાળાની લોનનું વ્યાજ. આપણે કોઈની પાસેથી લાંબા ગાળાની લોન લીધી છે, એનું વ્યાજ આપણને મળે કે ચૂકવવું પડે? આપણે લોન લઈએ તો આપણે વ્યાજ મળે કે ચૂકવવું પડે? ચૂકવવું પડે. તો આવક કહેવાય કે ખર્ચ? તો અહીંયા હું શોર્ટકટમાં લખું છું અન્ય ખર્ચ, એટલે નફા નુકસાન ખાતામાં લોનનું વ્યાજ. તમારે સમજી લેવાનું લાંબા ગાળાની જ છે. 15,000 પછી આ તો આપણે ચૂકવ્યું. જો મળ્યું હોત તો, તો જો લખેલું છે જો એની નીચે મળેલું વ્યાજ, મળ્યું, મળે તો આવક કે ખર્ચ? આવક. આવક કઈ બાજુ લખાય? જમા બાજુ. અન્ય આવક છે ને 5,000. પછી લખ્યું છે કાયમી મિલકત વેચાણની ખોટ. આપણે કોઈ મિલકત વેચી હતી ને એની ખોટ ગઈ, ખોટ કઈ બાજુ લખીશું? ઉધાર કે જમા? ઉધાર. કયા ખાતામાં? નફા નુકસાનમાં. તો કાયમી મિલકતના વેચાણની ખોટ ઉધાર થશે 5,000. એની પછી આપ્યું છે કાયમી મિલકતના વેચાણનો નફો 8,800. એ જ વસ્તુ પર ખોટની જગ્યાએ શું થયો? નફો. નફો એટલે આવક. જમા બાજુ. કાયમી મિલકતના વેચાણનો નફો. તો કાચું સરવૈયું પત્યું. હવે એક હવાલો છે, જો નીચે લખ્યું 31/3/15 ના રોજ આખર સ્ટોક 1,90,000 નો હતો. આખર સ્ટોક શેને લગતો હોય? માલને લગતો. માલને લગતી વિગત વેપાર ખાતામાં આવે. આખર સ્ટોક બોલો શું થાય? ઉધાર કે જમા? જમા. તો જમા બાજુ લખીશું આખર સ્ટોક 1,90,000. એકચ્યુઅલી આ હવાલો છે. હવાલાની બે એન્ટ્રી થાય, સાહેબ બે ક્યાંથી થાય? વધારે ના થાય. આપણે આ રકમ ચલો જેટલી ઉધાર કરી એટલી જમા કરવી પડે, એટલે જમા તો કરી દીધી. આ જમા બાજુ લખ્યું એટલે જમા થઈ ગઈ. એને શું કરવી પડે? હવે મિનિમમ બે એન્ટ્રી કરી. આપણે વધારે થાય તો વધારે થાય, એનો વાંધો નથી. પણ આપણે અહીંયા 1,90,000 શું કર્યા? જમા. તો હવે એને શું કરવા પડશે? કારણ કે હવાલાની કેટલી હોય? જેટલી રકમ જમા કરો એટલી શું કરવી પડે? ઉધાર. 1,90,000 જમા કર્યા તો હવે 1,90,000 શું કરવા પડશે? ઉધાર. તો યાદ કરો મેં કીધું હતું 99% હવાલા ક્યાં આવે? પાકા. આની પહેલાં લેક્ચરમાં મેં કીધું હતું 99% હવાલા ક્યાં આવે? પાકા. તો આની બીજી એન્ટ્રી ક્યાં આવશે? પાકા સરવૈયામાં. અહીંયા જમા થયું છે તો પાકા સરવૈયામાં શું થશે? ઉધાર. આપણે પાકું સરવૈયું બનાવ્યું નથી એટલે બીજી એન્ટ્રી અત્યારે આપતા નથી. ચલો હવે સૌથી પહેલાં વેપાર ખાતાનું આપણે ટોટલ મારીશું. અહીંયા જમા બાજુનું ટોટલ વધારે હશે 44,90,000. એમાંથી બાદ કરો 2,37,83,400. 5,000. 35,000. અને 30,000. 4,36,600. આટલો તફાવત આવ્યો. વેપાર ખાતામાં ઉધાર બાજુ તફાવત આવે તો એને કહેવાય કાચો. અને ક્યાં લઈ જવાય? નફા નુકસાન ખાતે. ક્યાં લઈ જવાય? હવે જો આ એક જાતનો હવાલો કહેવાય. શું કહેવાય? અહીંયા ઉધાર લખ્યું છે, હા કે ના? અહીંયા ઉધાર તો નફા નુકસાન ખાતામાં શું થાય? જમા. આવું આપણે મેં તમને કીધું છે, નફો હોય તો જમા બાજુ લખાય, ખોટ હોય તો ઉધાર બાજુ લખાય. તો અહીંયા લખશું કાચો નફો 4,36,600. આનું શું મારીશું હવે ટોટલ? ચલો જમા બાજુનું ટોટલ 4,36 ને 6 42, 42 ને 5 47, 47 ને 8 52, 55, 55 1 56, 56,400 આવે છે. 4,56,400 નહીં આવતું ટોટલ? 4,56,400 આવે છે. એ નહીં આવે તમારે, એમાં કામગીરી નફો તમને શોધીને આપ્યો છે ને એટલે નહીં આવે. બાળકો ટેન્શન ના લો. તો બી આનું એકવાર ટોટલ મારો તો 4,36,600 + 6,000
प्लस 5000 प्लस 8800 કર્યું આવી ગયું। હવે આમાંથી બાદ કરો 456400 માંથી બાદ કરો 7000 24000 4000 6600 4000 800 15000 અને 5000 390000 જોઈ લો આવી ગયો જવાબ। ચોખ્ખો નફો લખ્યો હશે છેલ્લે, કારણ કે આપણે પેલું કામગીરી નફો આપણે શોધ્યો મેં ના પાડી ને, આપણે નથી શોધવો એટલા માટે ચોખ્ખો નફો 390000 આવી ગયો છેલ્લે। તો આ હતું ઉદાહરણ નંબર 3। હવે ખરેખર નેક્સ્ટ લેક્ચરમાં જ જોઈશું ઉદાહરણ નંબર 4।